हेलो स्टूडेंट्स, वेलकम टू एलके एकेडमी। मित्रों, आज आपणे 21/3/2021 रोज जे गुजरात एडमिनिस्ट्रेटिव सर्विस क्लास 1, गुजरात सिविल सर्विसेस क्लास 1 एंड 2 एंड गुजरात म्युनिसिपल चीफ ऑफिसर सर्विसेस क्लास 2 राइट जे एक्जाम लेवाई गई है, ये एक्जाम विषय अपने एक्जाम पैटर्न विषय विगते चर्चा करवाना छे आ लेक्चर अंतर्गत। हवे मित्रों, एनालिसिस करवानो फायदो शू छे एना विषे बात करूँ तो जे ते वर्षनू पेपर तमे एक वक्त रिफर करो राइट, तो तमने आगला वर्षे केवा प्रकारना क्वेश्चन्स आववानी संभावना छे, ट्रेंड कया प्रकारनो चाली रह्यो छे राइट, के जीपीएससी कया प्रकारना क्वेश्चनो पूछे छे बराबर छे, ए बधी बाबतोनो ख्याल आवतो होय छे। अपने आ लेक्चर नी अंदर मूल त्रण विषयों पर चर्चा करवाना छे। आम तो तमे जाणो छो कि गुजरात एडमिनिस्ट्रेटिव सर्विसेस सिविल सर्विसेस में जो सिलेबस छे एमां टोटल 8 सब्जेक्ट छे बराबर। आ 8 सब्जेक्ट मांथी आपणे त्रण विषयों विषे आजे चर्चा करवानी छे आ लेक्चर नी अंदर। त्रण विषयों में पहलू छे गुजरात अने भारतीय कला अने संस्कृति। आ टॉपिक अंतर्गत सिलेबसनी अंदर विगते मतलब डिटेल में तमारे शू शू प्रिपेरेशन करवानी छे एना विषे माहिती आपेली छे बराबर छे। जेटलू डिटेल में तमे जई शको एटली डिटेल में तमाराथी प्रिपेरेशन थवी जोईए बराबर। बीजू छे मित्रों, गुजरातनी हिस्ट्री बराबर छे, के गुजरातमां गुजरात अने भारतनी हिस्ट्री बंने पूछाय छे, एमां भारतनी हिस्ट्रीनो वेटेज वधारे होय छे परंतु गुजरातना पण सवालो घणा बधा आ वखते पूछाया छे बराबर। एटले आपणे एना विशे पण विगते चर्चा करीशुं कि आ वर्षे कया प्रकारना क्वेश्चनो स्पेशली पूछाया छे, प्लस आवता वर्षे केवी एक्सपेक्टेशन छे, प्लस प्रीवियस पास्ट एनालिसिस आपणुं शुं छे बराबर छे। एटले के 2017 पण आ प्रकारनी एक्जाम लेवाई गई छे, 2018 पण लेवाई छे अने आ ત્રીજી एक्जाम छे बराबर छे, सेम सिलेबस पेटर्न प्रमाणे। अने ત્રીજો आपणो विषय रहेशे अर्थशास्त्र राइट, भारतीय अर्थतंत्र अने आयोजन विषय अंतर्गत टोटल मेन सिलेबसमां तमे जोयुं हशे के टोटल 8 टॉपिको छे राइट। हवे खरेखर શું હોય છે કે આ એક્ઝામની અંદર ટેકનિકલી એટલે કે તમે વ્યૂહરચનાત્મક પ્રિપેરેશન કરો તો તે એમનો ફાયદો તમને ઘણો બધો મળતો હોય છે, કારણ કે સિલેબસ વાઇઝ જોવા જઈએ તો સિલેબસ ઘણો વિશાળ છે રાઈટ। તમે મેક્સિમમ વાંચી શકો પણ સિલેબસને કમ્પ્લીટ કરી ના શકો ક્યારેય પણ બરાબર। હિસ્ટ્રીની વાત કરો, અર્થતંત્રની વાત કરો અથવા બીજા કોઈ પણ ટોપિક લઈ લો બરાબર। તો આપણે આ लैक्चर एटला माटे ज बनाव्यो छे कि तमारे कई कई बाबतों पर स्पेशली फोकस करवानुं छे जेथी करीने मेक्सिमम मार्क्स कवर करी शको। हवे कट ऑफ नी वात करीए तो तमने ख्याल हशे मित्रों के प्रीवियस ईयर कट ऑफ 139 समथिंग हतुं राइट पुरुषों माटे, अने फिमेल कैंडिडेट्स माटे कट ऑफ अराउंड 119 समथिंग हतुं राइट। तो 400 आ कट ऑफ लावू ए एटलुं बधुं अघरुं नथी राइट, ए तमे व्यवस्थित रीते व्यू રચનાત્મક રીતે પ્રિપેરેશન કરો તો ઇઝીલી લાવી શકાતું હોય છે રાઈટ। એ મિનિમમ 150 માર્ક્સ તો તમે સ્ટ્રેટેજિકલી પ્રિપેરેશન કરશો તો આવી જ શકશે। હવે આ લેક્ચરની અંદર આપણો મુખ્ય ધ્યેય એ રહેશે કે જે 21/3/2021 એક્ઝામ લેવાય છે એ એક્ઝામમાં આ ત્રણ વિષયને રેફરન્સમાં રાખીને કયા પ્રકારના ક્વેશ્ચનો પૂછાયા છે બરાબર, અને આપણી ફ્યુચરની એક્સપેક્ટેશન શું છે। ઓકે, શરૂઆત કરીએ મિત્રો કળા અને સંસ્કૃતિ। હવે કળા અને સંસ્કૃતિમાં ભારતની પણ આવી જાય અને ગુજરાતની પણ આવી જાય। સિલેબસની અંદર તો ઘણા બધા ટોપિકો આપેલા છે, તમને 10-12 ઉપરાંત ટોપિકો છે બરાબર છે, જેમાં ભારત અને ગુજરાતને લગતી બાબતો વિશે તમારે પ્રિલિમ્સમાં સ્પેશિયલી માટે સ્ટડી કરવી પડતી હોય છે। હવે આ પેપરની અંદર જે લેટેસ્ટ ગયું છે એના અંદર મેક્સિમમ સવાલો કયા ટોપિકને રિલેટેડ પૂછાયા હતા તો એનું લિસ્ટ અહીંયા આપેલું છે। ભારતીય ખાસ કરીને ગુજરાતના મેળાઓ, આ વખતે ગુજરાતના મેળાઓ વિશે વધારે પૂછાયું હતું, અને એ સાથે મિત્રો આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી મેળાઓ જે છે એના વિશે ખાસ કરીને વધારે પૂછાયું છે। એટલે મેળાઓમાં પણ ફોકસ કરવાનું છે તમારે આદિવાસી મેળા। એમ તો ગુજરાતની અંદર 500 ઉપરાંત મેળાઓ યોજાય છે, બધા જ મેળાઓ યાદ રાખવાની જરૂર નથી પરંતુ એવા મેળાઓ તો તમને ખબર હોવી જ જોઈએ કે જે ગુજરાતની દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ હોય અથવા યુનિક હોય સાવ
રાઈટ. તો એ બધી બાબતો આ વખતના ક્વેશ્ચન પેપરમાં જોવા મળી હતી. એના અમુક રેફરન્સ સવાલો આ લેક્ચરની અંદર તમને મળી જશે જેના વિશે આપણે સ્ટડી કરીએ. બીજા છે મિત્રો સાહિત્યકારો. હવે સાહિત્યકારો ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતને રેફરન્સમાં રાખીને ઘણા બધા આ વખતે સવાલો પૂછાયા છે સાહિત્યને રિલેટેડ. હવે એમાં સાહિત્યકારો, સાહિત્યકારોની કૃતિઓ, સાહિત્યકારોના તખલ્લુસ જેને આપણે ઉપનામ તરીકે પણ ઓળખીએ છીએ એના રિલેટેડ પણ ક્વેશ્ચનો મિત્રો આ વખતે વધારે પૂછાયા છે. રાઈટ. એટલે તમારે જનરલી વિદ્યાર્થીઓ આ ટોપિકને ઇગ્નોર કરતા હોય છે કારણ કે પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપરો તમે જોશો તો એના અંદર આ ટોપિકને એટલું બધું મહત્ત્વ નથી અપાયું, પરંતુ આ વખતે આ ટોપિકોમાંથી ઘણા બધા સવાલો પૂછી લેવામાં આવ્યા છે. રાઈટ. તો એનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી છે મિત્રો પુસ્તકાલયો, ગુજરાતના સંગ્રહાલયો, એના વિશે પણ સવાલો પૂછાયા છે. ભારતીય સંત પરંપરામાં ગુજરાતના સંતો વિશે પણ સવાલો પૂછાયા છે, પ્લસ ભારતના સંતો વિશે પણ મિત્રો ઘણા સવાલો આવ્યા છે. ત્યાર પછી મિત્રો ભારતની વિવિધ કળાઓ જેવી કે નૃત્યો છે, સંગીત છે, મંદિર સ્થાપત્યો છે, રાઈટ, શિલ્પ સ્થાપત્યો છે, તો એના વિશે પણ આ વખતે ઘણા બધા સવાલો જોવા મળ્યા છે. અને ઘણા બધા સવાલો એવા પણ છે, જેમ કે મંદિર સ્થાપત્યોની વાત કરીએ તો મંદિર સ્થાપત્યો એ 2017માં પણ સવાલ પૂછાયા હતા, 2018માં પણ પૂછાયા હતા અને 2019માં પણ સેમ સવાલો પૂછાયા હતા. એટલે તમારે મંદિર સ્થાપત્યો છે, ભારતના શાસ્ત્રીય નૃત્યો છે, શાસ્ત્રીય સંગીતો છે, રાઈટ, ગુજરાતની સેમ વસ્તુ નૃત્યો, સંગીત અને ગુજરાતની અંદર આવેલા મંદિર સ્થાપત્યો એના વિશે વિગતે અભ્યાસ હંમેશા કરવાનો રહેશે. આ બાબતોને લઈને જ તે તમે આર્ટ એન્ડ કલ્ચર ખાસ કરીને આ સબ્જેક્ટની અંદર વધારે માર્ક્સ કવર કરી શકશો. ઓકે. ત્યાર પછી છે મિત્રો સિંધુ ખીણની સભ્યતા. હવે પ્રાચીન સિંધુ ખીણની સભ્યતાની વાત કરીએ તો એમાંથી દર વર્ષે 4-5 ક્વેશ્ચનો ઉપરાંત પૂછાતા હોય છે. વધુ પૂછાય તો પણ કંઈ કહી ના શકાય, પરંતુ સીધી અથવા આડકતરી રીતે આટલા ક્વેશ્ચનો પૂછાતા હોય છે. એમાં ગુજરાતના રેફરન્સને ધ્યાનમાં રાખીને પણ તમારે પ્રિપેરેશન કરવાની રહેશે કારણ કે એમાંથી પણ ઘણા બધા સવાલો આવવાની શક્યતા હોય છે. ત્યાર પછી છે મિત્રો નાટક મંડળીઓ. હવે નાટ્ય વિષય જે છે એ ખૂબ જ અગત્યનો છે અને એ નાટ્ય જે છે એ પણ એક પ્રકારની કળા જ છે. ગુજરાતને પોતાની યુનિક નાટ્ય સૃષ્ટિ છે. ઘણા બધા ફેમસ વ્યક્તિઓ પણ છે, એમણે ઘણી બધી નાટ્ય મંડળીઓની સ્થાપના પણ કરી છે, બરાબર છે, અને ઘણા બધા એમણે કૃતિઓ પણ રચી છે. તો એ વ્યક્તિઓ, સંસ્થાઓ અને એમની કૃતિઓ વિશે ઇન્ફોર્મેશન તમને હોવી જોઈએ. ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન કળા અને સંસ્કૃતિને લગતા પૂછાવાની સંભાવના વધારે હોય છે. હા, સ્ટેટમેન્ટ બેઝ ક્વેશ્ચન્સ પણ પૂછાય છે, પરંતુ તમને જો ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન હોય તો સ્ટેટમેન્ટ બેઝ ક્વેશ્ચન પણ તમે ઇઝીલી આન્સર એના આપી શકતા હોય છે. આદિવાસી સંસ્કૃતિ ઉપર આ વખતે મિત્રો વધારે ફોકસ કરવામાં આવ્યું છે. આ બાબતોને લઈને મિત્રો પ્રિલિમ્સમાં અને મેઇન્સમાં પણ ઘણા બધા ક્વેશ્ચનો પૂછવામાં આવે છે. રાઈટ. તો તમારે 360 ડિગ્રી એંગલથી અને ખાસ કરીને આ જે ટોપિક અહીંયા સ્ક્રીન પર લખ્યા છે, રાઈટ, એના ઉપર વધારે ફોકસ કરવાનો છે આવનારી એક્ઝામો માટે, પ્લસ જે ભૂતકાળના ક્વેશ્ચન પેપરો હોય છે, રાઈટ, એનું પણ તમારે સાથે સાથે એનાલિસિસ કરવાનું છે. આપણો મૂળ હેતુ અહીંયા જે લેટેસ્ટ એક્ઝામ ગઈ છે એમાં કયા પ્રકારનો ટ્રેન્ડ રહ્યો છે એના વિશે આપણે સ્ટડી કરીશું. રાઈટ. હવે આની અંદર સાથે સાથે મેં તમને આન્સર પણ આપ્યા છે કે કયો ક્વેશ્ચન છે, એ ક્વેશ્ચનનો આન્સર શું છે, બરાબર, એના વિશે વાત કરીએ મિત્રો. અહીંયા તમે જોઈ શકો કે જનરલી જોડકા જોડવાના ક્વેશ્ચન્સ જે છે એ આર્ટ એન્ડ કલ્ચરમાં એટલે કળા અને સંસ્કૃતિમાં વધારે પ્રમાણમાં જોવા મળે છે. એટલે ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન જ છે. જો તમને ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન વિશે ખબર હોય તો ઇઝીલી તમે 1-2 ઓપ્શન આવડતા હોય તો પણ જવાબ તમારો ઇઝીલી આવી જતો હોય છે, બરાબર. જેમ કે આ ઓપ્શનની અંદર કયું યોગ્ય જોડાયેલું નથી, રાઈટ, અથવા કયા યોગ્ય જોડાયેલા નથી એ સવાલ કરવામાં આવ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો કે અખાત્રીજ જે છે એ માર્ચ મહિનામાં નથી આવતી, દશેરા જે છે, સોરી, અખાત્રીજ જે છે એ માર્ચ મહિનામાં આવે છે, દશેરા જે છે ઓક્ટોબરમાં આવે છે એ જગજાહેર છે, બધાને જ ખબર હોય છે, રાઈટ. ડાંગ દરબાર જે છે એ ફેબ્રુઆરીમાં આવે છે, બરાબર છે. જનરલી જે હોળીનો ઉત્સવ હોય છે, બરાબર છે, આમ તો મોટાભાગના જે આદિવાસી તહેવારો છે હોળીના મહિનામાં અથવા હોળીના સમય દરમિયાન વધારે આવતા હોય છે. ઘેરનો મેળો છે મિત્રો માર્ચ મહિનામાં આવતો નથી, રાઈટ. તો
આદિવાસીઓ મેળા અથવા બીજા જે આપણા 35 જેટલા અગત્યના મેળાઓ છે એના વિશે તમને ઇન્ફોર્મેશન હોય, એ કઈ તિથિ આવે અને ઇંગ્લિશ કેલેન્ડર પ્રમાણે ક્યારે આવે એની ઇન્ફોર્મેશન જો જસ્ટ તમને હોય તો ઇઝીલી તમે આ આન્સર લાવી શકો. આમાં સાચો આન્સર જે છે એ છે 3, એટલે કે ઘેરનો મેળો માર્ચ મહિનામાં આવતો નથી. બરાબર છે, તો જરૂરી નથી કે ચારે ચાર ખબર હોવા જ જોઈએ, ચારમાંથી બે આવડતા હોય તો પણ તમે 60-70% તો આન્સર તમારો સાચો પડવાની સંભાવના વધી જતી હોય છે. બરાબર, ત્યાર પછી છે મિત્રો, જેવી રીતે મેં તમને કહ્યું કે કૃતિઓ, સાહિત્યકારો અને કૃતિઓ, તો તમે અહીંયા જોઈ શકો કે જોડકા જોડવાના કયા છે, કે આ બાજુ કૃતિઓ આપી છે, આ બાજુ કર્તાઓ આપ્યા છે, રાઈટ, તો કઈ કૃતિ કયા કર્તાએ લીધેલ લખેલી છે, રાઈટ, રચેલી છે, તો એના વિશે જસ્ટ તમારે સાચું વિકલ્પ પસંદ કરવાનો છે. હવે અહીંયા મિત્રો આ તો એવી વાત છે કે બધા આવડવા જરૂરી નથી, પણ અમુક આવડતા હોય તો આન્સર ઉપર આવી શકાય ખરા. બરાબર છે, એનું કારણ એક એ છે, તમે જુઓ ચોથો ઓપ્શન જે છે એ, રાઈટ, એ બી સી ડી, એટલે ક્યાંય પણ રિપીટ નથી થતો. એનો મતલબ એવો થાય કે ચોથો જો તમને આવડી જાય, રાઈટ, તો બીજા ત્રણ ના આવડતા હોય તો પણ જવાબ સાચો મળી જાય તમને. બરાબર, તો આ એક અગત્યનો પોઈન્ટ છે કે કઈ રીતે તમે વધારે માર્ક્સ કવર કરી શકો. ત્યાર પછી છે મિત્રો, નીચેનામાંથી કયા વિધાનો સાચા છે. બરાબર, તો આમાં તમે જોઈ શકો કે આ ભારતીય કળા સંસ્કૃતિને રિલેટેડ ક્વેશ્ચન છે કે 14મી સદીમાં જૈન કાલકાચાર્ય જૈન લઘુચિત્રકળા માટે પ્રખ્યાત હતા. બરાબર છે, તંજાવુર એકવિધ વિમાન અને રથ સ્થાપત્ય માટે વિખ્યાત છે. ભીમબેડકા તેની ખડક કલા ચિત્રકલા વિશે જાણીતું છે. આ ઓપ્શન બધાને જ ખબર હોય છે. આ ઓપ્શન જો તમે થોડું ઘણું વધારે ડિટેલમાં રીડિંગ કર્યું હોય જૈન સંસ્કૃતિ વિશે તો તમને ઇઝીલી માહિતી મળી જાય. પ્રોબ્લેમ પડે આ સેકન્ડ ક્વેશ્ચનમાં. હવે વિમાન અને રથ સ્થાપત્ય તો તંજાવુર જગ્યા જે છે ત્યાં તો છે જ, રાઈટ, પરંતુ ક્વેશ્ચનની અંદર એકવિધ એટલે કે મોનોલિથ, એક જ પથ્થરમાંથી કોતરકામ કરવામાં આવેલ વિમાન અને રથ, રાઈટ, એ સ્ટેટમેન્ટ એકચ્યુઅલી ખોટું છે. એક પથ્થરમાંથી વિમાન અને રથ બનાવવામાં આવતા નથી, રાઈટ. તો એ માટે ઓપ્શન સી જે છે એ સાચો છે. ઓપ્શન સેકન્ડ જે છે એકચ્યુઅલી, રાઈટ, આ એ ખોટું છે. બરાબર, તો શબ્દોને પણ તમારે ધ્યાનમાં લેવાના હોય છે. અધરવાઇઝ જો સ્ટેટમેન્ટ રીડ કરીને, અધૂરું સ્ટેટમેન્ટ રીડ કરીને તમે ઓપ્શન ટી કરશો તો ખોટું પડવાનું ચાન્સીસ વધી જતા હોય છે. ત્યાર પછી છે મિત્રો, નીચે પૈકી કયા વૈભવી સ્થાપત્યો પલ્લવો દ્વારા બાંધવામાં આવે છે? પલ્લવો છે, ચોલા છે, રાષ્ટ્રકૂટ રાજાઓ છે, બરાબર છે, મૌર્ય છે, ગુપ્ત છે, આ બધાના સમય દરમિયાન જે જે સ્થાપત્યો થયા છે બધા જ વિદ્યાર્થીઓને આવડે એવી અપેક્ષા જીપીએસસી રાખતી હોય છે, કારણ કે ગમે ત્યાંથી ગમે તે ક્વેશ્ચન પૂછાઈ શકે. હવે તમે જોઈ શકો આ ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન છે. આમાં ઐરાવતેશ્વર મંદિર જે છે એ ચોલા સમયનું સ્થાપત્ય છે. બરાબર છે, અધરવાઇઝ કૈલાસનાથ મંદિર અને કોટિકલ મંડપ જે છે મહાબલીપુરમ, આ બંને પલ્લવો દ્વારા બાંધવામાં આવેલા સ્થાપત્યકામો છે. બરાબર, પલ્લવ શાસન દરમિયાન મંદિરો બનાવવાના 3-4 સ્ટેજ અલગ અલગ બન્યા, મતલબ કે અલગ અલગ સ્ટાઇલમાં મંદિરો બન્યા છે. એક તો વિધાઉટ સિમેન્ટ કોન્ક્રીટ યુઝ કર્યા વગર, રાઈટ, મતલબ માત્ર રેતી અને સામાન્ય ચૂનાનો ઉપયોગ કરીને મંદિરો બનાવવામાં આવતા. બીજા હતા રથ ટાઈપ મંદિરો, ત્રીજા હતા સ્ટ્રક્ચરલ ટાઈપ મંદિરો, રાઈટ. તો આવા અલગ અલગ પ્રકારના મહેન્દ્રવર્મન 1, નરસિંહવર્મન 1, નરસિંહવર્મન 2, રાઈટ. તો અલગ અલગ રાજાઓના સમય દરમિયાન કયા કયા અલગ અલગ પ્રકારના મંદિરો સ્થાપત્યો બન્યા એ તમને આવડવું જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો આગળના સવાલની. અહીંયા મેં તમને અગાઉ પણ કહ્યું છે કે તખલ્લુસ અને સાહિત્યકારનું નામ જો એક અથવા બે આવડતા હોય તો જવાબ સાચો પડી શકે, જરૂરી નથી કે બધા જ આવડે, રાઈટ. તો આમાં તમે જોઈ શકો કે ઓપ્શન એ જે છે એ કરેક્ટ છે, રાઈટ. ત્યાર પછી છે મિત્ર નેક્સ્ટ સવાલ નાટ્ય મંડળી વિશેનો. નાટ્ય મંડળીને અથવા નાટ્ય રિલેટેડ બાબતોને વિદ્યાર્થીઓ જનરલી અવોઈડ કરતા હોય છે, રાઈટ. મટીરિયલ તો ઘણું બધું મળતું હોય છે પરંતુ અવોઈડ ના કરવું જોઈએ, કારણ કે આને રિલેટેડ પણ આ વખતે 2-3 સવાલો જીપીએસસીએ પૂછ્યા છે. મિત્રો કેકશુરો કાબરાજી, આશારામ ઓઝા, ડાયાભાઈ ધોળશાજી, જયશંકર સુંદરી, આ પ્રખ્યાત વ્યક્તિઓ છે નાટ્ય બાબતે, રાઈટ. તો એમણે કઈ કઈ નાટ્ય કંપનીઓની સ્થાપના કરી છે અથવા મંડળીઓની સ્થાપના કરી છે
એ તમે અહીંયા જોઈ શકો કે કેકશરુ કાબરાજીએ, વિક્ટોરિયા નાટ્ય મંડળી, ડાયાભાઈ ધોળશાજીએ, શ્રી દ્રેશી નાટક સમાજ જે ફેમસ છે, જો એ પણ એક આવડતું હોય તમને તો તમારી પાસે આ બે ઓપ્શનમાંથી કોઈ પણ એક જ ઓપ્શન ચૂઝ કરવાનો રહે પછી, રાઈટ. એવી જ રીતે મિત્રો જયશંકર સુંદરી જે છે એમણે ગુજરાતી મુંબઈ ગુજરાતી નાટક મંડળીની સ્થાપના કરી છે, તો આ બાબતો તમારા ધ્યાનમાં રહેવી જોઈએ. ત્યાર પછી મિત્રો વાત કરીએ પંચમહાલના આદિવાસીઓની. આદિવાસીઓમાં મિત્રો શબ્દો તમને યાદ હોવા જોઈએ. આદિવાસીઓની પણ સંસ્કૃતિ યુનિક છે. આદિવાસીઓમાં પણ ઘણી બધી જાતિઓ ગુજરાતમાં રહે છે. એમાંથી મિત્રો પર્ટિક્યુલરલી વલનરેબલ ટ્રાઇબ્સ જેને આપણે આદિવાસી જાતિ કહીએ છીએ એની સંખ્યા 5 છે ગુજરાતમાં. ટોટલ 5 છે. એના નામો પણ તમને આવડવા જોઈએ. એને લઈને પણ ક્વેશ્ચનો આ વખતે પૂછાયા છે. પ્રિલિમ્સમાં પણ પૂછાય છે, મેન્સમાં પણ પૂછાય છે, બરાબર. તો આ તો ખેત પદ્ધતિ જે છે એ તો એમ પણ આવડી જાય, કારણ કે ઝૂમ કલ્ચર જે છે એ તમને ખબર છે કે ભારત દેશમાં મોટાભાગના આદિવાસીઓ આ પ્રકારની ખેત પદ્ધતિથી કામ કરતા હોય છે. એટલે જો એ પણ તમને થોડું ઘણું આવડતું હોય તો ઇઝીલી ગેસ કરીને તમે એ આન્સર લખી શકો. ત્યાર પછી છે મિત્રો જીપીએસસીનો એક અનોખો ટ્રેન્ડ રહ્યો છે કે એ પંક્તિઓ લખે છે અને સામે એ પંક્તિ કયા કવિએ લખી છે અથવા પ્રખ્યાત વ્યક્તિએ લખી છે એનું જનરલી પૂછી લેવામાં આવતું હોય છે. તો આ તમે જોઈ શકો કે આ સવાલ જો ના આવડે તો વિદ્યાર્થીઓએ છોડી દેવો જોઈએ, કારણ કે ગેસ કરીને પણ તમે જો લખશો તો એ ખોટા પડવાની સંભાવના તો ખરી, બરાબર. એટલે બેટર છે કે અમુક સવાલો તમારે છોડી દેવાના હોય છે, રાઈટ. ખબર ના હોય મિત્રો જો તમે 50% ઉપર શ્યોર ના હો તો એને તમારે લખવાના હોતા નથી, બરાબર છે. ધીસ ઇઝ ધ બેસ્ટ મેથડ એકચ્યુઅલી. વેલ ખબર છે તો કોઈ ઇશ્યુ નથી કે જવાબ તમે ઇઝીલી લખી શકશો. ત્યાર પછી છે મિત્રો ગાંધીજી વિશે હંમેશા એક ક્વેશ્ચન તો પૂછવામાં આવતો જ હોય છે જીપીએસસીની અંદર ક્લાસ 1-2માં. એમાં આદિવાસી ગીતોમાં તાજ વગરના રાજા તરીકે કોણ ઓળખાય છે, રાઈટ. તો એમાં મિત્રો તમે જોઈ શકો કે ઇઝીલી આન્સર જે છે એ ગાંધીજી જ આવી શકે, રાઈટ. ત્યાર પછી છે મિત્રો વાદ્યની બાબતે, રાઈટ. સંગીત કળાની વાત કરીએ તો ભારતીય સંગીત કળાની અંદર ગુજરાતની સંગીત કળા આવી જતી હોય છે, બરાબર છે. એનું અલગથી પહેલું કશું નથી હોતું. ઋગ્વેદની અંદર પણ તમે જોતા વાંચ્યું હશે કે સંગીત કળા જે છે, બરાબર, એનો મતલબ અલગ અલગ વાદ્યોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 4 પ્રકારના વાદ્યો હોય છે, બરાબર છે. એમાંથી 3ના નામ અહીંયા લખ્યા છે જે વૈદિક કાળમાં પણ પ્રચલિત હતા જ. હવે ઢોલસાગર જે છે, રાઈટ, એ મિત્રો સૌથી પ્રાચીન ગ્રંથ છે જ નહીં, બરાબર છે. સૌથી પ્રાચીન ગ્રંથ કયો છે એ જો તમે ભારતીય સંગીત વિશે વાંચ્યું હોય તો પહેલું સ્ટેટમેન્ટ જ એ આવે, રાઈટ. તો હું તમને તમારા પર છોડું છું કે સૌથી પ્રાચીન ભારતીય સંગીત બાબતે ગ્રંથ કયો છે એ તમારે શોધી લેવાનું છે. એના વિશે પ્રીવિયસ જીપીએસસી એક્ઝામોમાં 2017-18ની એમાં સવાલો પૂછાઈ ચૂક્યા છે, બરાબર છે. તો કરેક્ટ આન્સર જે છે ઓપ્શન બી રહ્યો. ત્યાર પછી છે મિત્રો લોકબોલીના પ્રકારો. હવે 4 પ્રકારની બોલી બોલાય છે ગુજરાતની અંદર, પટણી બોલી, કચ્છી બોલી, સુરતી અને ચરોતરી, બરાબર છે. એ સિવાય મિત્રો સૌરાષ્ટ્રની પણ પોતાની બોલી અલગ છે, બરાબર. એ અહીંયા દર્શાવવામાં નથી આવી, અલગ વાત છે. પરંતુ અલગ અલગ બોલીમાં કયા શબ્દો કઈ રીતે અલગ અલગ સ્ટાઇલમાં બોલાય છે, રાઈટ, કઈ રીતે એનું ઉચ્ચારણ થાય છે એ તમને ખબર હોવી જોઈએ. હવે આ ટોપિક ખૂબ વિશાળ છે, રાઈટ. થોડી ઘણી માહિતી પણ તમને હોય અને એ માહિતી વિશે જો થોડું ઘણું પૂછાઈ ગયું હોય, રાઈટ, એ તમે ઇઝીલી આન્સર પર આવી શકો. જેમ કે આલવું, આલવું જે છે એ બધાને જ ખબર હોય છે કે આલવું એટલે આપવું જનરલી થતું હોય છે. તો એ ઉત્તર ગુજરાતની બોલીની એ લાક્ષણિકતા છે કે આપને એ લોકો આલવું કહેતા હોય છે, બરાબર છે. એટલે એમ જોવા જશો તો જો એ ઓપ્શન ખબર હોય તો તમારે માત્ર 2 ઓપ્શનમાંથી પછી ફાઇનલ ચોઈસ કરવાની રહેતી હોય છે, રાઈટ. અને ત્યાર પછી પણ મિત્રો આમાં પણ થોડી ઘણી પ્રેક્ટિસની જરૂર હોય છે. એટલે બની શકે એટલું વધુ ઇન્ફોર્મેશન તમારે આ ટોપિક પર પણ લેવું છે, કારણ કે દર વખતે 1-2 સવાલ તો બોલીને રિલેટેડ પૂછાતા જ હોય છે, બરાબર. ત્યાર પછી વાત કરીએ મિત્રો આદિવાસી સંસ્કૃતિની. હવે મિત્રો આદિવાસી સંસ્કૃતિની અંદર શબ્દોનું મહત્ત્વ વધારે હોય છે. જીપીએસસી પ્રિલિમ્સમાં અને મેઇન્સમાં પણ આદિવાસી શબ્દોને લઈને ઘણા બધા ક્વેશ્ચનો પૂછતી હોય છે. જો નથી ખબર તો મિત્રો એ ક્વેશ્ચન છોડી દેવો જોઈએ, કારણ કે એ ખોટો કરવાનો કોઈ મતલબ રહેતો નથી, રાઈટ. તો બેટર છે કે મિત્રો
એક એક અથવા બે અથવા 50% કરતાં વધારે જો ખબર હોય તમને સવાલ, તો સારા વ્યવસ્થિત મતલબ કે સાચા આન્સર પર તમે આવી શકો. તો ઓપ્શન એ જે છે એ અહીંયા જે આપ્યો છે એ સાચો છે. હવે મિત્રો એક વાત એ પણ છે કે પ્રીવિયસ યર ક્વેશ્ચન પેપરોમાં જે સવાલો પૂછાઈ ચૂક્યા છે એ સવાલો અને એ જવાબો, સાચા જવાબો, એની સ્ટડી પણ તમારે જ્યારે નેક્સ્ટ એક્ઝામ દેવા જાઓ છો એના પહેલાં કરી લેવી જોઈએ, કારણ કે એના રિલેટેડ ક્વેશ્ચનો પણ પૂછાવવાની શક્યતાઓ મિત્રો ઘણી બધી વધારે છે. ઘણી વખત તો એના એ જ ક્વેશ્ચનો ફરીથી પૂછાતા હોય છે. હવે આ ક્વેશ્ચન જે છે મિત્રો મોટાભાગના વિદ્યાર્થીઓને બધાને ખબર હોય છે, પરંતુ અહીંયા ધ્યાનથી વાંચવાનો અભાવના કારણે આ ક્વેશ્ચન ખોટો પડી શકવાની શક્યતા વધી જાય છે. હા મિત્રો, ખુશ્બુ ગુજરાતથી આપણને ખબર છે કે અમિતાભ બચ્ચન જે છે એ ગુજરાત ટુરિઝમના બ્રાન્ડ એમ્બેસેડર છે, રાઈટ? તો એમનું નામ પણ અહીંયા આપ્યું છે. પરંતુ ખુશ્બુ ગુજરાતથી આ અભિયાનનું આલેખન જે છે એ એમણે નથી કર્યું, એ પિયુષ પાંડેએ કર્યું છે, બરાબર છે? અમિતાભ બચ્ચન તો એડવર્ટાઇઝમેન્ટ કરે છે, એ સ્લોગન નથી આપતા અથવા બનાવતા, સમજો છો? તો એક્ઝામની અંદર ક્વેશ્ચન વ્યવસ્થિત વાંચવો અને ત્યાર પછી જ એને ટીક કરવો, જો ના આવડે તો એને મિત્રો છોડી દેવો જોઈએ, બરાબર? ત્યાર પછી વાત કરીએ મિત્રો સ્ટ્રક્ચરની. લા કાર્બુઝિયર જે છે, રાઈટ, એમણે નીચેનામાંથી કઈ કઈ બિલ્ડિંગ્સની રચના નથી કરી અથવા આર્કિટેક્ચરની રચના નથી કરી. હવે સ્વાભાવિક છે મિત્રો, પહેલો ઓપ્શન ગાયકવાડ પેલેસ જ આવે કે એ એમની રચના એણે ના કરી હોય, રાઈટ? ઇઝીલી તમે ગેસ કરી શકો. અને બીજો ઓપ્શન છે મિત્રો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ અમદાવાદ, એ સમયે એમની રચના એમણે નથી કરી હતી. લા કાર્બુઝિયર જે છે, રાઈટ, એમણે ઘણી બધી બિલ્ડિંગ્સ ભારતની અંદર બનાવી છે, રાઈટ, સ્થાપત્યો બનાવ્યા છે, તો એના વિશે પણ તમારે માહિતી ડિરાઈવ કરી લેવાની જરૂર છે. એટલે ઓપ્શન 1 અને 3 જે છે એ ખોટો છે. અધરવાઇઝ મિલ્સ ઓનર્સ એસોસિએશન અને સંસ્કાર કેન્દ્ર મ્યુઝિયમ અમદાવાદ એમની સ્થાપના એમણે કરી હતી, બરાબર? આ થઈ બાબતો મિત્રો ગુજરાતના અને ભારતના કળા અને સંસ્કૃતિની. હવે આપણે મુખ્ય બાબત ટોપિક વિશે આગળ વધીએ અને એ જે છે સેકન્ડ ઇમ્પોર્ટન્ટ ટોપિક, દેટ ઇઝ ગુજરાતનો ઇતિહાસ. પ્રીવિયસ તમે જોયું કે ગુજરાતના ઇતિહાસ સાથે પણ સંકળાયેલી અમુક બાબતો ગુજરાત કળા અને સંસ્કૃતિની અંદર પૂછી લેતા હોય છે, રાઈટ? જેમ કે ગાયકવાડની હવેલી છે, રાઈટ? તો એ ઇતિહાસનો પણ સવાલ કરો, રાઈટ, અને સંસ્કૃતિનો પણ સવાલ કરો. એટલે બેટર છે કે ગુજરાતનો ઇતિહાસ અને ગુજરાતની સંસ્કૃતિ અને તમારે ઇન્ટરમિક્સ કરીને ચાલવાનું છે. આવી રીતે કરશો તો ક્રોનોલોજીમાં ભૂલ પડવાની શક્યતા ઘણી બધી તમારી ઓછી થઈ જશે, રાઈટ? એ સિવાય ફાયદો પણ એ થશે કે એકબીજા સાથે એકબીજી બાબતો ઇન્ટરરિલેટેડ કરશો એટલે મિસ્ટેક થવાના ચાન્સીસ પણ ઘણા બધા ઓછા થઈ જશે. વાત કરીએ મિત્રો ગુજરાતના ઇતિહાસ. ભારતના ઇતિહાસ પ્રાચીન, મધ્યકાલીન અને અર્વાચીન વિશે આપણે અલગથી લેક્ચરમાં ચર્ચા કરવામાં આવશે, પરંતુ આપણે અહીંયા જે ફોકસ આપણો એરિયા છે એ ફોકસ એરિયા છે મિત્રો ગુજરાતનો ઇતિહાસ. ગુજરાતના ઇતિહાસમાં પ્રાચીનથી લઈને અત્યાર સુધી જે કંઈ બાબતો વિશે લેટેસ્ટ GPSC Class 1-2 એક્ઝામના ક્વેશ્ચન પેપરમાં જે ક્વેશ્ચનો પૂછાયા છે, રાઈટ, જે ટોપિકો પર એ લોકોએ ભાર વધારે આપ્યો છે એ ટોપિકોની ચર્ચા પહેલાં કરી લઈએ મિત્રો. એમાં પહેલું તો છે વિદ્યાર્થીઓને ગુજરાતના વંશજો વિશે માહિતી હોવી જોઈએ. સિદ્ધરાજ જયસિંહથી લઈ, રાઈટ, અને અત્યાર સુધીના બધા જ વંશજોની ક્રોનોલોજી ખબર હોવી જોઈએ. કયા શાસકના સમયમાં કઈ કઈ બાબતો મુખ્ય થઈ છે એની ખબર હોવી જોઈએ. એમાં મિત્રો કોઈ પણ મિસ્ટેક રહેશે તો એક્ઝામની અંદર તમને જે ક્વેશ્ચન પૂછે છે એમાં કંઈક ને કંઈક તો તમે મિસ્ટેક કરીને જ આવશો. તો બેટર છે મિત્રો કે એ લિમિટેડ સિલેબસ છે પાછો ગુજરાતના વંશજો, રાઈટ, એમાં ઘણું બધું ડિટેલમાં તમારે જવું પડતું નથી અને ક્વેશ્ચનો પણ એટલા બધા ડિટેલમાં આવતા નથી. એટલે તમે એ ઇન્ફોર્મેશન તમારી પાસે હશે તો પણ કોઈ પણ ક્વેશ્ચન હશે એ 50% સુધી તો તમે સોલ્વ કરી શકશો, રાઈટ? તો ગુજરાતના વંશો વિશે માહિતી હોવી જોઈએ એના વિશે આ વખતે, અને પ્રીવિયસ એક્ઝામોમાં પણ ક્વેશ્ચન ઘણા પૂછાયા છે. બીજું છે મિત્રો ગુજરાતના રાજવીઓ. અંગ્રેજોના શાસનથી સ્ટાર્ટ કરીને લેટેસ્ટ, રાઈટ, એટલે કે જ્યાં સુધી આપણે દેશ આઝાદ નહોતો થયો, રાઈટ, ત્યાં સુધીના જે અગત્યના રાજવીઓ ગુજરાતના થયા છે, રાઈટ, એના વિશે તમારે ઇન્ફોર્મેશન મેળવી લેવી જરૂરી છે. એના અંદર જામનગરના રાજવીઓ આવે, મોરબીના રાજવીઓ આવે, એ સિવાય મિત્રો ભાવનગરના છે, સુરેન્દ્રનગરના છે, ગોંડલના છે, પોરબંદરના છે, સાથે સાથે મોસ્ટ ફેમસ જેના ઉપરથી ક્વેશ્ચનો હંમેશા પૂછાતા જ હોય છે
એવા વડોદરાના રાજવીઓ, રાઈટ? તો કચ્છના રાજવીઓ પણ છે મિત્રો. તો આ બધા રાજાઓ વિશે સિલેબસમાં ઓલરેડી મેન્શન કરેલું જ છે, તો એના વિશે તમારી પાસે ઇન્ફોર્મેશન હોવી ખૂબ જ જરૂરી છે. જો ઇન્ફોર્મેશન નહીં હોય તો તમને નુકસાન થવાના ચાન્સીસ મિત્રો ઘણા બધા વધી જશે, રાઈટ? ત્યાર પછી છે મિત્રો મહાગુજરાત ચળવળ, એના વિશે, એ ઇવેન્ટની ક્રોનોલોજી પ્લસ એ ઇવેન્ટ સાથે સંકળાયેલા અગત્યના વ્યક્તિઓ જે છે એના વિશે મિત્રો જીપીએસસી આ પેટર્ન પ્રમાણે જેટલી પણ એક્ઝામો લીધી છે એ બધી જ એક્ઝામોમાં આ બાબતે ક્વેશ્ચનો પૂછાયા છે, રાઈટ? તો એને ઇગ્નોર ના કરી શકાય. ત્યાર પછી છે મિત્રો ગુજરાતનો અને હર્ષવર્ધન, રાઈટ? હર્ષવર્ધનના રિલેશન ગુજરાત સાથે મિત્રો ઘણા રહ્યા છે, તો એમની ક્રોનોલોજી એ તમે ભારતના અરવા પ્રાચીન ઇતિહાસમાં ભણશો, પરંતુ હર્ષવર્ધન અને ગુજરાત સાથેનો સંબંધ જે છે, રાઈટ, જે રાજાઓના સંપર્કમાં એઓ આવ્યા છે, જે બાબતો ઇમ્પોર્ટન્ટ છે ગુજરાતને રિલેટેડ, એના એ પરથી ઘણા બધા ક્વેશ્ચનો પૂછાતા હોય છે. તો એ તમારે ખાસ કરીને એ રેફરન્સમાં તૈયારી કરવાની છે. અને મિત્રો સ્વાતંત્ર્ય સંગ્રામ વિશે અર્વાચીન ભારતના ઇતિહાસમાં તમે જાણશો વિગતે, પરંતુ ગુજરાત સાથે સંકળાયેલી બાબતો પણ તમને ખબર હોવી જોઈએ, કારણ કે એને રિલેટેડ પણ ક્વેશ્ચનો પ્રિલિમ્સ અને મેન્સ બંનેમાં હંમેશા પૂછાતા હોય છે, બરાબર છે? તો આપણે આ લેક્ચરની અંદર જોઈ લઈએ કે આ વખતના ટ્રેન્ડ પ્રમાણે કયા કયા પ્રકારના ક્વેશ્ચનો એ લોકોએ પૂછ્યા છે, બરાબર છે? શરૂઆત કરીએ મિત્રો લેટેસ્ટ એક્ઝામમાં જે પ્રકારના ક્વેશ્ચનો પૂછાયા છે ખાસ કરીને ગુજરાતના ઇતિહાસના સંદર્ભમાં, તો એમાં મિત્રો આ ક્વેશ્ચન ખૂબ જ અગત્યનો છે અને એનું ટફ લેવલ જે છે એ ઘણું બધું વધારે રહ્યું છે આ વખતે, બરાબર છે? એટલે તમે જુઓ કે સ્ટેટમેન્ટ વાંચશો, જો તમે ડિટેલમાં સ્ટડી કરેલી હશે ગુજરાતના ઇતિહાસ વિશે ખાસ કરીને, તો તમને આનો આન્સર ઇઝીલી મળી જશે. પરંતુ જો માત્ર ઉપર ઉપરથી સ્ટડી કર્યું હશે તમે, રાઈટ, તો આન્સર ગેસ કરવો મુશ્કેલ થઈ જશે. અને જ્યાં સુધી તમે 50-60% કરતાં વધારે ઉપર શ્યોર ના હો, રાઈટ, ત્યાં સુધી આપણે ક્વેશ્ચનોને પહેલાં ના કરવા જોઈએ, બરાબર છે? પહેલું સ્ટેટમેન્ટ છે મિત્રો, ચાલુક્ય રાજવંશના ભીમ પ્રથમે મોહમ્મદ ગઝનીને પરાજિત કર્યો હતો, રાઈટ? ભારતનો ઇતિહાસ તમે સ્ટડી કરતા હશો ત્યારે મોહમ્મદ ગઝનીનું નામ આવે છે મિત્રો, અને એ એમના કાર્યકાળ દરમિયાન એમણે આ વ્યક્તિ, તો આ સ્ટેટમેન્ટ ઇઝીલી તમે ગેસ કરી શકો કે હા આ સ્ટેટમેન્ટ ખોટું છે, બરાબર છે? તો પહેલું સ્ટેટમેન્ટ જો ખોટું પડે તો તમારી પાસે બે ઓપ્શન જ વધે છે, રાઈટ? એટલે એક અથવા બે જો પ્રોપર આવડતા હોય તો તમે સાચા આન્સરની નજીક 50% કરતાં વધારે પહોંચી જાઓ છો, બરાબર? મૂળરાજ પ્રથમ અણહિલવાડ ચાલુક્ય રાજવંશના સ્થાપક હતા, સાચી વાત છે. ચામુંડરાજ ચાલુક્યએ પોતાના રાજ્યનું પરમાર સિંધુ રાજના આક્રમણ સામે બચાવ કર્યો હતો, એ પણ મિત્રો સ્ટેટમેન્ટ સાચું છે, બરાબર છે? તો અહીંયા સ્ટ્રેટેજિકલી પ્રિપેરેશન કરવાની જરૂર વધારે છે, રાઈટ, નહીં કે માત્ર તમે સ્ટડી જ કરી શકો, રાઈટ? તો ઓપ્શન ડી જે છે આ સવાલ માટે સાચો છે. ત્યાર પછી છે મિત્ર, નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? મેજર વોકર એ 1800માં બરોડા ખાતે પોલિટિકલ રેસિડેન્ટ તરીકે નિયુક્ત થયા હતા. પેશવા બાજીરાવ II ઈસ્ટ ઇન્ડિયા કંપની સાથે સહાયકારી યોજનામાં જોડાયા હતા. મિત્રો આપણે અલગ અલગ સહાયકારી યોજનામાં જે ભારતીય જે રાજ્યો જોડાયા હતા, રાઈટ, એના વિશે આપણને ઇન્ફોર્મેશન હોય છે, પરંતુ પેશવા બાજીરાવ પણ જોડાયા છે, રાઈટ? તો ખાસ કરીને આ નામ વિશે વિદ્યાર્થીઓને ઇન્ફોર્મેશન હોતી નથી, એટલા માટે ખોટો આન્સર ખોટો પડવાના ચાન્સીસ વધી જાય છે જો તમે આ ક્વેશ્ચન ટીક કરવાની રિસ્ક લો તો. ગાયકવાડોને તકલીફ પહોંચાડતો આરબ ભારતીય દળ આખરે આનંદ રાવ દ્વારા ડિસેમ્બર 1801માં પરાજિત થયું. આ સ્ટેટમેન્ટ મિત્રો ખોટું છે. હવે આ ટફ ક્વેશ્ચન છે. આ વખતના ટ્રેન્ડ પ્રમાણે જોઈએ મિત્રો તો ગુજરાતના ઇતિહાસને લગતા ક્વેશ્ચનો જે છે એનું લેવલ જે છે ઘણું બધું હાર્ડ રાખવામાં આવ્યું હતું, એટલે વિદ્યાર્થીઓએ જેમણે સ્કીપ કર્યા હશે, રાઈટ, એમને ફાયદો થયો હશે, કારણ કે ખોટા પડવાના એમના ચાન્સીસ ઓછા થઈ ગયા હશે, રાઈટ? તો મિત્રો તમારે સ્કોર કરવાનો છે 150-160 માર્ક્સ સુધી. તો જરૂરી નથી કે 400માંથી 350 ક્વેશ્ચનો ટીક કરીને જ આવવા, તો બેટર છે કે તમારો રેશિયો 250થી લઈને 300 સુધીનો રહે, રાઈટ? તો ખોટા પડવાના ચાન્સીસ મિત્રો ઘટી જશે. તો વિદ્યાર્થીને એ પણ ખબર પડવી જોઈએ કે કયો ક્વેશ્ચન એને છોડવાનો છે, રાઈટ? તો એ માટે તમારે પહેલેથી જ એ રીતે પ્રિપેરેશન કરવાની છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો
નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? મોટા ભાગે સ્ટેટમેન્ટ બેઝ ક્વેશ્ચનો પૂછાયા છે, બરાબર છે. પહેલું છે કે ભાવનગરના મહારાજા તખ્તસિંહજીએ ભાવનગર વઢવાણ રેલવે લાઇનને ડિસેમ્બર 1880માં મંજૂરી આપી હતી. બીજો સવાલ છે કે ખંડેરાવ સ્ટેટમેન્ટ છે કે ખંડેરાવ ગાયકવાડે બેંક ઓફ બરોડાની સ્થાપના કરી, આ સ્ટેટમેન્ટ ખોટું છે. રાઈટ, બેંક ઓફ બરોડાની સ્થાપના કોણે કરી છે મોટાભાગના વિદ્યાર્થીઓને ખબર જ હોય છે. ત્યાર પછી છે સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ બરોડા સ્ટેટ રેલવે 1862માં શરૂ કરી હતી, આ સ્ટેટમેન્ટ પણ મિત્રો ખોટું છે. રાઈટ, તો ગુજરાતના રાજવીઓ વિશે તમે જ્યારે સ્ટડી કરતા હશો, રાઈટ, ખાસ કરીને સિલેબસમાં આપેલા છે, તો એમાં આ બધી બાબતોનો સમાવેશ હંમેશા થતો જ હોય છે. એટલે આ ક્વેશ્ચન પ્રમાણે ઓપ્શન એ જે છે એ સાચો છે. રાઈટ, ત્યાર પછી છે મિત્રો આગળનો ક્વેશ્ચન, મહાગુજરાત ચળવળ. જ્યારે તમે તમને કહ્યું કે એની ક્રોનોલોજી તમને ખબર હોવી જોઈએ, સાથે સંકળાયેલા અગત્યના વ્યક્તિઓ વિશે પણ તમને માહિતી હોવી જોઈએ. સ્ટેટમેન્ટ સાથે છે કે અમદાવાદમાં 8 ઓગસ્ટે 1857ના રોજ કેટલાક કોલેજના વિદ્યાર્થીઓ માર્યા ગયા હતા ત્યારે આંદોલન હિંસક બન્યું હતું. આ સ્ટેટમેન્ટ ખોટું છે, બરાબર. કનૈયાલાલ મુનશીએ આ શબ્દ આપ્યો હતો, દેટ્સ કરેક્ટ. ઇન્દુલાલ યાજ્ઞિકે મિત્રો સ્થાપના કરી હતી મહા ગુજરાત જનતા પરિષદની. રાઈટ, આ ઇવેન્ટ જે છે એ ખૂબ જ અગત્યતા ધરાવે છે ગુજરાતના ઇતિહાસ માટે, તો મોટા ભાગના વિદ્યાર્થીઓના સંપર્કમાં એ આવી જ હોય. રાઈટ, એટલે ઓપ્શન બી જે છે મિત્રો આ સવાલ માટે કરેક્ટ છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, ભારતમાં ચીની યાત્રી હ્યુએન સાંગ હર્ષને 5 ઇન્ડિઝનો માલિક કહ્યો છે. રાઈટ, હર્ષ મતલબ હર્ષવર્ધન, જે હું આગળ ચર્ચા કરી ચૂક્યો છું. રાઈટ, એમાં નીચેનામાંથી કયા કયા ઇન્ડિઝ મતલબ કે 5 સ્થળોનો સમાવેશ થાય છે? રાઈટ, તો એમાં બંગાળ, મગધ, સિંધ, કશ્મીર છે. રાઈટ, ઓપ્શન કરેક્ટ આન્સર કે પ્રમાણે આ છે, પણ એકચ્યુઅલી તમે હર્ષનો જે પેલું આખું પેલું જોશો કે એમનો વિસ્તાર, એમના રાજ્યનો વિસ્તાર કયા કયા ભારતના ક્ષેત્રો સુધી પહોંચેલો હતો, રાઈટ, અથવા હિન્દુસ્તાનના ક્ષેત્રો સુધી પહોંચેલો હતો, તમને ખ્યાલ આવશે કે કશ્મીર ના આવે, બરાબર છે. તો બેટર છે કે મિત્રો તમને ધ્યાનમાં હોવું જોઈએ, માઇન્ડ મેપ તમારા બનાવેલા જોવા જોઈએ કે મૌર્ય એમ્પાયર છે તો એ કયા કયા વિસ્તારને કવર કરે છે, ગુપ્ત એમ્પાયર છે તો કયા કયા વિસ્તારોને કવર કરે છે, સાઉથર્ન ઇન્ડિયનમાં જે જે રાજાઓ થયા છે પલ્લવ, ચાલુક્ય, ચોલ, રાઈટ, એ બધાએ કયા કયા એમનો રાજ્યનો વિસ્તાર ક્યાં સુધી હતો, તો એને લઈને મિત્રો ઘણા બધા સવાલો પૂછાતા હોય છે. એટલે એક્ઝામની અંદર આ બાબત છે એ ખૂબ જ અગત્યની બની જાય છે તમારા માટે. રાઈટ, ત્યાર પછી છે મિત્રો આગળના ટોપિકની ચર્ચા કરી લઈએ, જે આપણા લેક્ચરનો અંતિમ ટોપિક છે એ છે મિત્રો ભારતીય અર્થતંત્રને આયોજન. જેવી રીતે મેં આગળ ડિસ્ક્રાઇબ કર્યું છે મિત્રો કે ભારતીય અર્થતંત્રના આયોજનની અંદર ટોટલ 8 ટોપિક તમારે અલગ અલગ બાબતોને લઈને સ્ટડી કરવાના છે. એમાં ભારતનું અર્થતંત્રનો વિકાસ, ભારત આઝાદ થયું ત્યારથી લઈને અત્યાર સુધી કઈ કઈ પરિસ્થિતિમાં ભારત દેશ પસાર થયો છે, અર્થતંત્રની બાબતે કઈ રીતે અર્થતંત્રનો વિકાસ થયો છે, તો એના રિલેટેડ જ ક્વેશ્ચનો બધા પૂછાતા હોય છે. એગ્રીકલ્ચર, મેન્યુફેક્ચરિંગ અને સર્વિસ સેક્ટરને રિલેટેડ ક્વેશ્ચનો વધારે હોય છે. આ સાથે સાથે મિત્રો પંચવર્ષીય યોજનાઓ, પંચવર્ષીય યોજનાના લગભગ 4 થી 5 ક્વેશ્ચન હંમેશા માટે હોય જ છે. હવે ડાયરેક્ટ ક્વેશ્ચન 2-3 હોય છે અને અમુક ક્વેશ્ચનો ઇન્ડાયરેક્ટલી પણ મિત્રો પૂછાતા હોય છે. તો પંચવર્ષીય યોજનાઓ, જે 12 પંચવર્ષીય યોજનાઓ ભારત દેશમાં અત્યાર સુધી થઈ છે, બરાબર, 1951થી લઈ અને છેલ્લી પંચવર્ષીય યોજના જે હતી 2012 થી 2017 સુધી રહી હતી, તો કઈ પંચવર્ષીય યોજનામાં કયા કયા પ્રકારના ડેવલપમેન્ટ થયા છે, કઈ કઈ ખાસિયતો છે, કયા કયા ઇનિશિયેટિવ્સ લેવામાં આવ્યા છે, તો એ બધી ઇન્ફોર્મેશન વિદ્યાર્થીને હોય એવી અપેક્ષા જીપીએસસી રાખતી હોય છે. બીજું છે મિત્રો, પંચવર્ષીય યોજનાઓ એસ્ટાબ્લિશ થઈ એના પહેલાં પણ ભારત દેશના અર્થતંત્રને કઈ ડિરેક્શનમાં લઈ જવાનું છે એના માટેના પ્લાનો નક્કી થઈ ચૂક્યા હતા, એના વિશે પણ આપણે વિદ્યાર્થીઓને લેક્ચરમાં ડિટેલમાં ભણાવવામાં આવે જ છે. રાઈટ, તો એના વિશે પણ આ વખતે સવાલ પૂછાયો છે. પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપરમાં પણ મિત્રો એના રિલેટેડ સવાલ જે છે એ પૂછાઈ ચૂક્યો છે. ત્યાર પછી મિત્રો જેવી રીતે અર્થતંત્ર, અર્થવ્યવસ્થા જે વિષય છે એ ગોખવા કરતાં સમજવાનો વધારે છે. એટલે આપણે જે ક્લાસરૂમમાં ટ્રેનિંગ આપીએ છીએ વિદ્યાર્થીઓને એ બેઝિકલી ઇકોનોમિક કન્સેપ્ટ સમજે વિદ્યાર્થી એ પ્રકારની ટ્રેનિંગ આપણે આપતા હોય છે,
અને જીપીએસસીના પેપરોમાં તમે જોયું હશે 17, 18, 19 રાઈટ, અને ક્લાસ ટુની એક્ઝામોમાં પણ કે ફેક્ચ્યુઅલ બેઝ ક્વેશ્ચન અર્થતંત્રમાં ઓછા પૂછાય છે, પરંતુ અન્ડરસ્ટેન્ડિંગ બેઝ ક્વેશ્ચન્સ અર્થવ્યવસ્થા, ભારતીય અર્થતંત્રના આયોજન આ વિશે જે છે એમાં વધારે પૂછાતા હોય છે રાઈટ. એટલે પહેલેથી જ વિદ્યાર્થીઓને આ રીતે પ્રિપેરેશન કરવાની જરૂર રહેશે કે તમે કન્સેપ્ટ સમજી લો રાઈટ. કન્સેપ્ટ સમજી લેશો તો કોઈપણ પ્રકારનો અનનોન ક્વેશ્ચન પણ તમે ફેસ કરવા માટે તૈયાર થઈ જશો રાઈટ. એ ખોટો પડવાનો ચાન્સીસ જે છે એ મિત્રો ઓછું થઈ જશે રાઈટ. તો બેટર છે કે મિત્રો અર્થતંત્રને રિલેટેડ જે જે કંઈ કન્સેપ્ટો છે એ વ્યવસ્થિત રીતે એક વખત સમજી લેવામાં આવે. એના વિશે પણ આ વખતે જે પ્રકારના સવાલો પૂછાયા છે એના વિશે આપણે આગળની સ્લાઇડોમાં સ્ટડી કરીએ. એ સિવાય મિત્રો છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને લઈને પણ ઘણા સવાલો પૂછાતા હોય છે. અર્થતંત્રમાં ઘણા બધી બાબતો રિઝર્વ બેંકના હાથમાં છે, જેમ કે મોનિટરી પોલિસી નક્કી કરવાનું, ફુગાવો નક્કી કરવાનું, તો ફુગાવાને કંટ્રોલ કરવાનું રાઈટ. જે ભારત દેશની અંદર અલગ અલગ બેંકો છે બેંકોમાં એને નિયંત્રણ કરવાનું, બેંકોને લાયસન્સ આપવાનું, તો આ બધી બાબતો પણ ઘણી બધી અગત્યની છે રાઈટ. એટલે આપણે ક્લાસરૂમમાં સાથે સાથે આ વિદ્યાર્થીઓને આ બાબતો પણ સ્ટડી કરાવતા જોઈએ છે. ત્યાર પછી છે મિત્રો બજેટ, એટલે કેન્દ્રનું અને રાજ્યનું બજેટ પ્લસ કેન્દ્રનું અને રાજ્યનું ઇકોનોમિક સર્વે રાઈટ, જેને આપણે આર્થિક સર્વેક્ષણ કહીએ છીએ, જે લેટેસ્ટ હોય છે. એના વિશે વિદ્યાર્થીઓને એ ટુ ઝેડ ઇન્ફોર્મેશન હોય એવી અપેક્ષા જીપીએસસી રાખતી હોય છે. જો એટલી બાબતો તમે કવર કરીને જતા હો એક્ઝામમાં તો 50 ક્વેશ્ચનોમાંથી મિનિમમ તમે 35 ક્વેશ્ચનો તો એવા મળે તમને કે જે તમને આવડતા હોય રાઈટ. તો બેટર છે કે વિદ્યાર્થીઓ આ ડિરેક્શનમાં અને આવી રીતે જ પ્રિપેરેશન કરે. હવે અર્થતંત્ર વિષય જે છે મિત્રો એ ડાયનેમિક વિષય છે, સતત ચેન્જ થતો હોય છે. તો મિત્રો ભારતીય અર્થવ્યવસ્થાને કોવિડ-19 રાઈટ દ્વારા જે કંઈ વ્યાપક અસરો થઈ છે એના વિશે પણ તમને ધ્યાનમાં હોવું જોઈએ કે એ અસરોને નલિફાઈ કરવા માટે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર તેમજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા કયા કયા પગલાઓ લેવામાં આવ્યા છે રાઈટ. તો એના રિગાર્ડિંગ ક્વેશ્ચન્સ પ્રિલિમ્સ અને મેઇન્સમાં પૂછાવાની શક્યતા વધતી હોય છે. તો ડાયનામિક ટોપિક હોવાના કારણે મિત્રો અર્થતંત્રમાં સૌ પ્રથમ તો તમારે તેમના જે કંઈ મૂળભૂત ખ્યાલો છે રાઈટ, કન્સેપ્ટ છે એ સમજી લેવા જોઈએ અને લેટેસ્ટ બાબતોથી અપડેટ રહેવું જોઈએ. આ જ પેટર્ન એ મિત્રો 2017માં ક્વેશ્ચનો પૂછવામાં આવ્યા છે, 2018માં પણ પૂછાયા છે અને લેટેસ્ટ 2021માં જે પરીક્ષા લેવાઈ ગઈ છે 21 માર્ચે રાઈટ, એમાં પણ મિત્રો આ જ પ્રકારના ક્વેશ્ચનો પૂછાયા છે. એના વિશે મિત્રો સ્ટડી કરીએ તો પહેલો સવાલ છે કે નીચેના પૈકી કઈ પંચવર્ષીય યોજના દરમિયાન ભારત સરકારે ભારતમાં સેન્દ્રીય ખેતીના ઉત્પાદન કે ઓર્ગેનિક ફાર્મિંગ જેને આપણે કહીએ છીએ ના પ્રોત્સાહન અને બજાર વિકાસ માટે સેન્દ્રીય ખેતી માટેના રાષ્ટ્રીય પ્રોજેક્ટનો અમલ કર્યો, બરાબર છે. હવે જો તમને પંચવર્ષીય યોજના વિશે કમ્પ્લીટ માહિતી હોય મિત્રો તો આ સવાલનો જવાબ તમે ઇઝીલી આપી શકતા હોય છો, બરાબર. હવે સ્વાભાવિક છે કે 10મી પંચવર્ષીય યોજના એટલે કે ગ્રીન રિવોલ્યુશનના લગભગ 1.5 દાયકા ઉપરાંત પછી સેન્દ્રીય ખેતી એટલે કે ઓર્ગેનિક ફાર્મિંગ તરફ વળવું પડ્યું, કારણ કે ગ્રીન ફાર્મિંગ મતલબ કે જે હરિત ક્રાંતિ જે છે એના જેટલા ફાયદા છે એની સામે એટલા નુકસાનો પણ છે એ બધા જ વિદ્યાર્થીઓ જાણે છે. તો કોમન લોજિક લગાવો તો પણ મિત્રો તમારો જવાબ આવી જતો હોય છે રાઈટ. એટલે તમારે સૌપ્રથમ તો કઈ કઈ પંચવર્ષીય યોજનાઓ કયા કયા વર્ષો દરમિયાન લાગુ હતી એ તમારા દિમાગમાં ફિટ હોવું જોઈએ. એ બાબત હશે તો ઇઝીલી તમે ઘણી બધી બાબતો સોલ્વ કરી શકશો રાઈટ. તો અહીંયા અન્ડરસ્ટેન્ડિંગ સૌથી વધારે ઇમ્પોર્ટન્સ ધરાવે છે. ત્યાર પછી છે મિત્રો બીજો સવાલ કે NSSOની વ્યાખ્યા મુજબ, NSSOનો ફૂલ ફોર્મ થશે મિત્રો નેશનલ સેમ્પલ સર્વે ઓફિસની વ્યાખ્યા મુજબ નીચેનામાંથી બેરોજગારીની વ્યાખ્યામાં અથવા વિભાવના કંઈ નથી. હવે મિત્રો બેરોજગારી NSSO બે રીતે માપે, એક તો વીકલી સ્ટેટસ રાઈટ જેને આપણે વર્તમાન સાપ્તાહિક સ્થિતિ કહીએ, અને બીજું છે મિત્રો ડેઇલી સ્ટેટસ જેને આપણે વર્તમાન દૈનિક સ્થિતિ કહીએ. આ સિવાય મિત્રો સામાન્ય સ્થિતિ બેરોજગારીની ડેફિનેશન પણ વિભાવના પણ NSSO આપે છે. NSSO માસિક સ્થિતિની વિશે ઇન્ફોર્મેશન આપતી નથી, માસિક બેરોજગારીના વર્તમાન માસિક સ્થિતિ વિશે ઇન્ફોર્મેશન આપે છે અથવા આ પેરામીટર યુઝ કરે છે વર્લ્ડ બેંક
રાઈટ. એ વર્લ્ડ બેંક જે રીતે ગરીબી માપે છે એમાં માસિકનો પણ ઉપયોગ એ કરે છે, પરંતુ એનએસએસઓ માસિકનો ઉપયોગ કરતું નથી, એટલા માટે એ આન્સર જે છે એ મિત્રો ખોટો પડે છે. બરાબર, એટલે ખરો ઓપ્શન જે છે આ સવાલ પ્રમાણે ઓપ્શન ડી રહેશે અહીંયા. ઓકે, ત્યાર પછી વાત કરીએ મિત્રો નીચેના પૈકી કયા વિધાનો સાચા છે. હવે સ્ટેટમેન્ટ બેઝ ક્વેશ્ચનો જીપીએસસીનો એક નોર્મલ ટ્રેન્ડ બની ચૂક્યો છે. રાઈટ, આ વર્ષના પેપરમાં મિત્રો થોડા ફેક્ચ્યુઅલ ક્વેશ્ચનો પણ હતા, પરંતુ સ્ટેટમેન્ટ બેઝ ક્વેશ્ચનોનું પ્રમાણ પણ એમ જોવા જઈએ તો સૌથી વધારે હતું. રાઈટ, આ ક્વેશ્ચન જે છે મિત્રો રિઝર્વ બેંક સાથે સંકળાયેલો છે, નાણાકીય નીતિ સાથે સંકળાયેલો છે. નાણાકીય નીતિ કી બાબતોને લઈને ઘણા બધા સવાલો દર વર્ષે એક્ઝામોની અંદર પૂછાતા હોય છે. રાઈટ, તો એ બેઝિક કન્સેપ્ટ તમને ખબર હોવો જોઈએ, અને સાથે સાથે મિત્રો ઇઝીલી ગેસ કરતાં પણ આવડવું જોઈએ. જેમ કે ભારતમાં રેપો રેટ એ રિવર્સ રેપો રેટ કરતાં ઓછો છે. હા મિત્રો, રેપો રેટ ક્યારેય પણ ભારત દેશની અંદર રિઝર્વ બેંકની પોલિસી પ્રમાણે રિવર્સ રેપો રેટ કરતાં ઓછો ના હોય, રિવર્સ રેપો રેટ જ હંમેશા ઓછો હોય છે. રાઈટ, રેપો રેટ અને રિવર્સ રેપો રેટની વ્યાખ્યા જે છે મિત્રો આપણે લેક્ચરમાં ઘણી બધી વિગતે સમજાવી છે એક્ઝામ્પલ્સ સાથે. રાઈટ, ત્યાર પછી છે મિત્રો ભારતમાં બેંક રેટ એ રેપો રેટ કરતાં વધુ છે. રાઈટ, આ સ્ટેટમેન્ટ સાચું છે. ત્યાર પછી છે મિત્રો કેશ રિઝર્વ રેશિયો, જેને આપણે રોકડ અનામત ગુણોત્તર કહીએ છીએ, એ રેપો કરતાં ઓછો છે, એ વાત પણ સાચી છે. કારણ કે તાજેતરમાં કેશ રિઝર્વ રેશિયો છે 3% છે, બરાબર છે, અને રેપો રેટ જે છે એ 4% છે, રિવર્સ રેપો રેટ જે છે એ 3.35% છે, બરાબર છે, બેંક રેટ જે છે 4.25% છે. તો બેટર છે કે મિત્રો લેટેસ્ટ આંકડાઓથી વિદ્યાર્થી માહિતગાર હોય. રાઈટ, ત્યાર પછી વાત કરીએ મિત્રો સ્ટરીલાઇઝેશન. સ્ટરીલાઇઝેશન ઘણા સમયથી ન્યૂઝમાં રહેલો શબ્દ છે. રાઈટ, ઘણી વખત એક્ઝામોમાં પૂછાયો પણ છે. રિઝર્વ બેંક દ્વારા પ્રક્રિયા કરવામાં આવી રહી છે, તો એ એકચ્યુઅલી કઈ બાબત સાથે સંકળાયેલી છે? તો પહેલું કે એનપીએ સાથે. રાઈટ, તો એ સ્ટેટમેન્ટ ખોટું છે. બીજું છે મિત્રો વિદેશી રોકાણના વધુ પડતા ઘસારાને અંકુશમાં રાખવા માટે. રાઈટ, સ્ટરીલાઇઝેશનનો શબ્દનો એની વ્યાખ્યા મિત્રો તમે કરશો, એનું ગુજરાતી તમે કરશો, રાઈટ, તો એનો મતલબ જ આવો થાય. રાઈટ, ત્યાર પછી કરંટ એકાઉન્ટ ડેફિસિટ સાથે આ શબ્દ રિલેશનમાં નથી, અને ફિસલ ડેફિસિટને નિયંત્રણ કરવાનું કામ જે છે મિત્રો રિઝર્વ બેંકનું નથી હોતું, સેન્ટ્રલ ગવર્મેન્ટનું હોય છે. રાઈટ, તો અહીંયા પણ એમ જોવા જશો મિત્રો તો આ ડાયનામિક ક્વેશ્ચન થયો. જો આ કન્સેપ્ટ વિશે તમને ખબર હોય તો ઇઝીલી તમે આન્સર ઉપર આવી શકો. રાઈટ, અને ના ખબર હોય તો એ ક્વેશ્ચન મિત્રો છોડી દેવાનો, રિસ્ક લેવાની જરૂર નથી. ત્યાર પછી છે મિત્રો પરોક્ષ કરવેરા, જેને આપણે ઇન્ડાયરેક્ટ ટેક્સીસ કહીએ છીએ, બરાબર છે. જ્યારે પરોક્ષ કરવેરાનો કુલ કરવેરા આવક સાથે નો ગુણોત્તર ખૂબ ઊંચો હોય, રાઈટ, તો એ ખાલી જગ્યા તરફ દોરી જાય છે. કન્સેપ્ટ સમજમાં જેના આવ્યો હશે વ્યવસ્થિત એ ઇઝીલી મિત્રો આ આન્સરને લખી શકશે. હવે જો મિત્રો આને એક્સપ્લેન થોડું ડિટેલમાં હું તમને કરું તો પરોક્ષ કરવેરો, રાઈટ, ડિવાઈડેડ બાય કુલ કરવેરો, એનો ગુણોત્તર જો ઊંચો હોય તો એનો મતલબ એવો થાય કે પરોક્ષ કરવેરાનો દર જે છે એ વધારે છે. હવે સ્વાભાવિક છે કે જ્યારે પરોક્ષ કરવેરો વધારે હોય મિત્રો ત્યારે જનરલ ભાવમાં વધારો થાય, તો એ પહેલું સ્ટેટમેન્ટ સાચું છે. બીજું મિત્રો ધનવાન લોકો પર ઊંચો કર બોજ. હવે મિત્રો ધનવાન લોકોને કર વધી જાય અથવા ઘટી જાય એને વધારે ફરક નથી પડતો, તો ફરક કોને પડે મિત્રો? તો કે સ્ટેટમેન્ટ 3, ગરીબ લોકોને જ્યારે પરોક્ષ કરવેરો વધે ત્યારે વધારે ફરક પડતો હોય છે. કારણ કે પ્રત્યેક ચીજ વસ્તુ જે જીવન જરૂરી હોય છે એનો કર વધે, એના ઉપર જે કંઈ ઇન્ડાયરેક્ટ ટેક્સ લાગે છે વધતો હોય છે. રાઈટ, તો સ્વાભાવિક છે મિત્રો ગરીબોને એ નુકસાનકારક છે. કરવેરાની આવકમાં મોટો ઘટાડો, આવકમાં ઘટાડો. આ સ્વાભાવિક છે કે જીએસટી વધે મિત્રો તો આવકમાં ઘટાડો ના થાય, આવકમાં વધારો થાય. તો આ સવાલમાં મિત્રો ઓપ્શન બી જે છે એ કરેક્ટ છે. રાઈટ, તો જેવી રીતે મેં તમને કહ્યું કે કન્સેપ્ટ તમારો ક્લિયર હશે તો ઇઝીલી કોઈ પણ અનનોન ક્વેશ્ચન તમે ફેસ કરી શકશો. ત્યાર પછી વાત કરીએ મિત્રો જીડીપી છે, જીએનપી છે, એનડીપી છે, રાઈટ, જીએનપી છે, એ સિવાય નોમિનલ જીડીપી છે, રિયલ જીડીપી છે, રાઈટ, કોર ઇન્ફ્લેશન છે,
કન્ઝ્યુમર પ્રાઇઝ ઇન્ડેક્સ છે, રાઈટ, હોલસેલ પ્રાઇઝ ઇન્ડેક્સ છે, રૂરલ એરિયાઝ માટે અલગ હોય છે, અર્બન માટે અલગ હોય છે, કમ્બાઈન અલગ બહાર પડાતો હોય છે, કઈ સંસ્થા દ્વારા બહાર પડાય છે. એ સિવાય મિત્રો, ઇન્ડસ્ટ્રીયલ વર્કર, રૂરલ લેબર્સ, એગ્રીકલ્ચર વર્કર્સ વગેરે માટે પણ ઇન્ફ્લેશન જે છે, રાઈટ, એ અલગ અલગ રીતે ડિક્લેર કરાતો હોય છે. તો આ બધી ઇન્ફોર્મેશન આપણે લેક્ચરોની અંદર વિગતે વિદ્યાર્થીઓને કરાવતા હોઈએ છીએ, રાઈટ. અને એક્ઝામના સમયે મિત્રો એક વખત એને રિવિઝન કરી લેવું જરૂરી છે, કારણ કે આ કન્સેપ્ટોમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થવાના ચાન્સીસ વધી જતા હોય છે. વસ્તુઓ અને સેવાઓનું પ્રવર્તમાન ઉત્પાદન ગુણ્યા પ્રવર્તમાન ભાવ, રાઈટ, એને શું કહેવાય મિત્રો? પ્રવર્તમાન શબ્દ આવ્યો એટલે નોમિનલ કહેવાય, રાઈટ. અને આધાર વર્ષની સાથે કોઈ પણ બાબતને સરખાવવામાં આવે તો મિત્રો એ વાસ્તવિક બની જતો હોય છે, રાઈટ. એટલે આધાર વર્ષ હાલ જોઈએ તો 2011 વર્ષ એ આધાર વર્ષ છે, બરાબર છે, જીડીપી કેલ્ક્યુલેશન માટે. અને નોમિનલ માટે તો કે રિયલ જે કંઈ હોય, રાઈટ, તાજેતરનો ઇન્ફ્લેશન જે છે એ ગણતરીમાં લેવામાં આવતો હોય છે, રાઈટ. ત્યાર પછી છે મિત્રો, ભારતમાં વસ્તુઓ અને સેવા જીએસટી, જીએસટી બાબતે કયા સ્ટેટમેન્ટ નીચેના સાચા છે? તો જીએસટીની કાઉન્સિલિંગ મિટિંગ જે કંઈ થતી હોય, લેટેસ્ટ થઈ હોય, રાઈટ, અથવા બીજી કોઈ મેજર નિર્ણયો જે તે મિટિંગોમાં લેવાઈ ગયા હોય, તો એ નિર્ણયો વિશે મિત્રો તમને માહિતી હોય એવી અપેક્ષા જીપીએસસી તમારી પાસેથી રાખતી હોય છે. હવે આ ત્રણે ત્રણ સ્ટેટમેન્ટો મિત્રો સાચા છે. આ ત્રણે ત્રણ સ્ટેટમેન્ટોની અંદર જે કંઈ કરવેરો જીએસટી થકી દ્વારા નાખવામાં આવ્યો છે, રાઈટ, એની પ્રોપર ઇન્ફોર્મેશન તમારી પાસે હશે તો ઇઝીલી આન્સર ઉપર આવી શકશો. અને જો થોડું ઘણું તમને ડાઉટ હોય મિત્રો તો તમારે આ ક્વેશ્ચન છોડી દેવો જોઈએ, કારણ કે વગર કામનો ખોટો પડે તો એ નેગેટિવ થતા હોય છે. અને વિદ્યાર્થીઓ ઘણા એવા પણ હોય છે જે અમુક માર્ક્સને કારણે રહી જતા હોય છે, બરાબર છે. તો બેટર છે કે મિત્રો આપણે જે ખબર જ ના હોય એ ક્વેશ્ચન છોડી દઈએ. ત્યાર પછી છે મિત્રો બજેટ. હવે બજેટ વિશે પણ આપણે વિગતે ચર્ચા કરી છે લેક્ચરમાં, એમાંથી પણ ઘણા બધા સવાલો મિત્રો ડાયરેક્ટલી ઇન્ડાયરેક્ટલી પૂછાયા છે. મહેસૂલી બજેટ, બે પ્રકારના બજેટ હોય છે, એક તો રેવન્યુ બજેટ અને બીજું મહેસૂલી બજેટ, રાઈટ. જો મહેસૂલી બજેટ અને મૂડી બજેટ, બરાબર છે. તો મહેસૂલી બજેટમાં એવી લેવડ દેવડનો સમાવેશ થાય કે જેની અસર એક વર્ષ સુધીની હોય, એ સાચી વાત છે. અને મૂડી બજેટમાં એવી લેવડ દેવડનો સમાવેશ થાય કે જેની અસર એક વર્ષ કરતાં વધુ હોઈ શકે, રાઈટ. હવે મૂડી બજેટ એટલે કેપિટલ બજેટ તરીકે આપણે ઓળખીએ, અને વિકાસના કામો કરવા માટે એ પૈસા રોકવામાં જનરલી આવતા હોય છે, એટલા માટે એની અસર એક વર્ષ કરતાં વધુ રહી શકે, રાઈટ. મહેસૂલી બજેટ એ મહેસૂલી આવક અને મહેસૂલી ખર્ચ બંનેનો સમાવેશ કરે, જ્યારે મૂડી બજેટ એ માત્ર ખર્ચનો સમાવેશ કરે. આ વાત ખોટી છે, કારણ કે મૂડી બજેટમાં પણ ખર્ચ અને આવક હોય છે અને મહેસૂલમાં પણ ખર્ચ અને આવક હોય છે, રાઈટ. તો ઇઝીલી તમે ત્રીજું સ્ટેટમેન્ટ ખોટું પાડી શકો, રાઈટ. અને ત્રીજું સ્ટેટમેન્ટ જો ખોટું ખબર પડી જાય તો ત્રણ ઓપ્શન તો મિત્રો એમનેમ નીકળી જતા હોય છે, અને કરેક્ટ આન્સર જે છે એ બી ઉપર તમે આવી જતા હોવ છો, બરાબર છે. ત્યાર પછી ચર્ચા કરીએ મિત્રો યોજના વિશે. અગાઉ પણ હું તમને જણાવી ચૂક્યો છું કે બજેટની અંદર જે કંઈ નવી યોજનાઓ બહાર પડાઈ હોય એની વિશે ઇન્ફોર્મેશન તમને હોવી જોઈએ. એ સાથે સાથે જે જે યોજનાઓ લેટેસ્ટ ચર્ચામાં છે એના વિશે પણ તમને ઇન્ફોર્મેશન હોવી જોઈએ, કારણ કે આપણને ખબર નથી જીપીએસસી ક્યાંથી ક્વેશ્ચન પૂછી લેશે. હા, યોજનાઓને લઈને 2-4 ક્વેશ્ચન હંમેશા હોય જ છે. ગુજરાત સરકારની પણ યોજનાઓને લઈને ક્વેશ્ચન હોય છે અને ભારત સરકારની પણ યોજનાઓને લઈને હોય છે. એટલે બેટર છે કે વિદ્યાર્થીઓ બંને બાબતોએ પ્રિપેર રહે. અંત્યોદય અન્ન યોજના જે છે, રાઈટ, એ 2000 ચાલુ કરવામાં આવી હતી. કુટુંબ દીઠ 35 kg આપવામાં આવે છે. ત્યાર પછી જમીન વેહોણા ખેતમજૂરો, સીમાંત ખેડૂતો, ગ્રામીણ કારીગરો, હસ્તકલાકારો બધાને આવરી લેવામાં આવે છે, રાઈટ. આદિજાતિને પણ મિત્રો આવરી લેવામાં આવે છે, રાઈટ. તો આ બધા સ્ટેટમેન્ટ એકચ્યુઅલી સાચા છે. હા, આમાંથી ના ખબર હોય મિત્રો અને 50% તમને આન્સર ખબર હોય, 2 સ્ટેટમેન્ટ ખબર હોય, 2 ના ખબર હોય, રાઈટ, તો પછી લોજિકલી તમારે જવાનું છે કે સાચો પડવાની સંભાવના વધારે છે કે ઓછી છે. ઓપ્શનો જોઈ લેવાના છે કે કયો ઓપ્શન મેચ થાય છે. ઘણી વખત એવું થતું હોય છે કે જેમ કે ચોથો ઓપ્શન, હવે ચોથો ઓપ્શન એકચ્યુઅલી સાચો છે તો તમારો ડી ઓપ્શન નીકળી જશે, પછી 3 વધશે,
રાઈટ, પછી એમાંથી કયો ઓપ્શન સાચો છે અથવા ખોટો છે, રાઈટ, તો એ પ્રમાણે તમારે આગળ વધવાનું રહેશે. આ રીતે તમે નેગેટિવ માર્કિંગ થતું બચી શકાશે અને તમારો ક્વેશ્ચન સાચો પડવાની સંભાવના વધારી શકાશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, જેવી રીતે મેં તમને કહ્યું કે પ્લાનિંગ આઝાદી પહેલાંનું સ્ટાર્ટ થઈ ચૂક્યું હતું ઓલરેડી, એમાં વિશ્વેશ્વરીય યોજના, બોમ્બે યોજના, ગાંધી યોજના, આર્થિક કાર્યક્રમ સમિતિ 1947, આ બધી ભારતને ભવિષ્યમાં કઈ ડિરેક્શનમાં અર્થતંત્રને લઈ જવાનું છે, રાઈટ, એ બાબતે આ બધી યોજનાઓ ચર્ચા કરે છે, રાઈટ. તો આ યોજનાઓની આયોજનો જે છે, રાઈટ, એ કઈ કઈ બાબતો ઉપર ભાર આપે છે, એનો મુખ્ય હેતુ કયા કયા છે, એ વિદ્યાર્થીઓને ઇન્ફોર્મેશન હોવી જોઈએ. તો વિશ્વેશ્વરીય યોજના જે છે એ મિત્રો કૃષિમાંથી ઔદ્યોગિકરણ તરફ જવા પ્રેરિત કરે છે. વિશ્વેશ્વરીય જે છે પોતે સિવિલ એન્જિનિયર છે, રાઈટ, એમણે ઘણું બધું અગત્યનું કામ કર્યું છે, કન્ટ્રીબ્યુશન કર્યું છે અર્થતંત્રમાં પણ. બોમ્બે પ્લાન જે છે મિત્રો ઉદ્યોગપતિઓ દ્વારા બનાવવામાં આવ્યો છે. ગાંધીજીનું સ્વાભાવિક છે કે ગાંધીજીના વિચારો સાથે સંકળાયેલી બાબતો હશે આ યોજનામાં, અને આયોજન પંચની ભલામણ આર્થિક કાર્યક્રમ સમિતિ 1947માં થયેલી. તો એ બીસીડી ઓપ્શન સાચા છે, બરાબર. ત્યાર પછી વાત કરીએ મિત્રો, આ ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન છે અથવા ડાયનામિક ક્વેશ્ચન છે, રાઈટ, કે જે તમને ખબર હોય. અમે તો તમને ખબર છે કે ઘણા બધા રાષ્ટ્રીય જળમાર્ગો કાર્યરત થઈ ચૂક્યા છે, એમાં 1-5, 1-6 તો મુખ્ય છે. તો 4મો, 4થો, 5મો જે છે એ એકચ્યુઅલી કાર્યરત છે. તો પહેલું સ્ટેટમેન્ટ એમ નીકળી જાય. જો પહેલું સ્ટેટમેન્ટ એમ નીકળી જાય મિત્રો, તો આ 3 ઓપ્શન નીકળી જાય, રાઈટ. હવે જો બીજા કદાચ સાચા કે ખોટા હોય ખબર ના હોય, અને આ બાબતે જો તમે કન્ફર્મ હોવ કે આ સ્ટેટમેન્ટ ખોટું જ છે, તો તમે ડાયરેક્ટલી સી આન્સર આપી શકો, એટલે તમારો એક્ઝામની અંદર સમય પણ બચે, રાઈટ. હવે સમય બચે તો સવાય કે મેથ્સનું પેપર મેથ્સમાં રોકી શકો, અથવા બીજા એવા કોઈ સ્ટેટમેન્ટ બેઝ ક્વેશ્ચન જે તમે રિવિઝન માટે બાકી રાખ્યા હોય એમાં રોકી શકો, રાઈટ. તો એ ફાયદો થાય. ત્યાર પછી છે મિત્રો, વસ્તુ અને સેવા કર બાબતે નીચેના પૈકી કયું વિધાન સાચું નથી. હવે વસ્તુ અને સેવા કર જે છે, રાઈટ, એ મિત્રો જીએસટી જેને આપણે કહીએ, રાઈટ. તો એના વિશે બધાને જ ખબર છે કે ભાઈ એ ગંતવ્ય આધારિત છે, રાઈટ. એટલે કે જે જગ્યાએ માલસામાન પહોંચવાનો છે, રાઈટ, ડેસ્ટિનેશન બેઝ ટેક્સ આપણે જેને કહીએ, એટલે કે જે જગ્યાએ માલસામાન પહોંચવાનો છે એ જગ્યાએ અથવા એ રાજ્યને એ કર મળતો હોય છે, રાઈટ. તો દેટ ઇઝ વાય ઇટ ઇઝ કોલ્ડ ગંતવ્ય સ્થાન આધારિત ટેક્સ, રાઈટ, એટલે કે ડેસ્ટિનેશન બેઝ ટેક્સ, રાઈટ. પરોક્ષ કરવેરો છે એ વાત સાચી છે, એ ઉપભોક્તા કે વપરાશકર્તા કરવેરો પણ છે એ પણ વાત સાચી છે, રાઈટ. તો આ રીતે મિત્રો તમે ખરા આન્સર પર આવી શકો. ઓકે દોસ્તો, તો આ બધી વાતો થઈ મિત્રો આજના અગત્યના લેક્ચરની, કે જે અંતર્ગત આપણે એનાલિસિસ કર્યું કે જીપીએસસી ક્લાસ 1-2ની જે લેટેસ્ટ 21 માર્ચે એક્ઝામ લેવાઈ ગઈ, એના અંદર 3 મુખ્ય વિષયો, ગુજરાતનો ઇતિહાસ, ભારતીય કળા અને સંસ્કૃતિ, ગુજરાત કળા અને સંસ્કૃતિ અને ભારતીય અર્થતંત્રને આયોજન, આ વિષયોમાંથી કયા કયા પ્રકારના ક્વેશ્ચનો પૂછાયા છે, કયા કયા ટોપિકો ઉપર વધારે ભાર મુકાયા છે, રાઈટ. અને મિત્રો તમે જ અમુક બાબતો મેં એ પણ ડિસ્કસ કરી છે કે અમુક ક્વેશ્ચનો એવા છે કે જે પ્રીવિયસ યરમાં ઓલરેડી પૂછાઈ ચૂક્યા છે, જેમ કે મંદિરોને રિલેટેડ ક્વેશ્ચન્સ છે, સ્થાપત્યોને રિલેટેડ ક્વેશ્ચન્સ છે, આ બધા હંમેશા પૂછાતા જ હોય છે, રાઈટ. અર્થતંત્રની અંદર પણ રિઝર્વ બેંકને લગતા ક્વેશ્ચનો છે, બજેટને લગતા ક્વેશ્ચનો છે, આ બધા ક્વેશ્ચનો નોર્મલી પૂછાતા જ હોય છે, પંચવર્ષીય યોજનાને લગતા ક્વેશ્ચનો છે. તો વિદ્યાર્થીઓએ ડિટેલમાં અને સ્ટડી કરીને જ ક્વેશ્ચન પેપર આપવા માટે જવું જોઈએ, રાઈટ. તો કમ્પેરેટિવ એનાલિસિસ કરીએ મિત્રો, ટ્રેન્ડ જોઈએ, તો પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપરો પ્રમાણે આ લેટેસ્ટ જે ક્વેશ્ચન પેપર પૂછાઈ ચૂક્યું છે, રાઈટ, એ થોડું ઓછું ટફ છે, પરંતુ એના અંદર ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન્સ ઘણા બધા વધારે પૂછવામાં આવ્યા છે, રાઈટ. એ ડિટેલ્સનો વધારે સમાવેશ કરાયો છે અને થોડું ઇન ડિટેલ પણ પૂછાયું છે જે પ્રીવિયસ યરમાં નથી પૂછવામાં આવ્યું, ખાસ કરીને આ 3 વિષયોના સંદર્ભમાં. બીજી બાબત એ છે મિત્રો કે આ ક્વેશ્ચન પેપર જે છે, રાઈટ, એને આપણે જો ધ્યાનમાં લઈએ તો ફ્યુચરમાં કયા પ્રકારના ક્વેશ્ચનો પૂછાવાની સંભાવના છે, રાઈટ, એના વિશે પણ હું તમને જણાવી દઉં મિત્રો, કે જે જે ટોપિક આપણે શરૂઆતની સ્લાઇડોમાં લખ્યા છે કે આ ટોપિક ઉપર તમારે વધારે ભાર આપવાના છે,
પ્લસ સાથે સાથે લેક્ચરો આ લેક્ચરની અંદર મેં તમને અમુક અમુક ટોપિકો ખાસ કહ્યા છે કે જેમાંથી ક્વેશ્ચન પૂછવાની સંભાવના હંમેશા રહેતી જ હોય છે, રાઈટ? તો એ ક્વેશ્ચનો અથવા એ ટોપિકો જે છે એને તમારે ઇગ્નોર કરવાના નથી. આવનારી એક્ઝામો માટે પણ મિત્રો એને ડિટેલમાં તમારે તૈયાર કરવાના છે, ખાસ કરીને ભારતનું બજેટ, ગુજરાતનું બજેટ, ભારતનું આર્થિક સર્વે ક્ષણ, ગુજરાતનું આર્થિક સર્વેક્ષણ, રાઈટ? એ સિવાય મિત્રો કળા અને સંસ્કૃતિમાં જે આપણા કોમન ટોપિક્સ છે, રાઈટ, એ ટોપિક્સને પણ તમારે વિગતે અભ્યાસ કરવાનો છે ક્લાસરૂમમાં, રાઈટ? જેથી કરીને એક્ઝામની અંદર તમને મેક્સિમમ એનો ફાયદો થાય. અને રિવિઝન જે છે એ સૌથી વધુ અગત્યની બાબત જીપીએસસી પ્રિલિમ્સ પાસ કરવા માટે રહેતી હોય છે. એટલે જેટલું રિવિઝન વધારે કરશો એટલું ફેક્ચ્યુઅલ્સ ડિટેલ ભૂલાવાની શક્યતા તમારી ઓછી થઈ જશે. ઓકે મિત્રો, તો આ બધી બાબતોની ચર્ચા જે આપણે કરી છે, રાઈટ, એ એકચ્યુઅલી આ ત્રણ વિષયોનું એનાલિસિસ છે, રાઈટ? જે ડિટેલ એનાલિસિસ આપણે કર્યું અને જે જે બાબતો મેં તમને કહી છે, રાઈટ, એ પ્રમાણે તમારે આવનારી એક્ઝામો માટે પણ પ્રિપેરેશન કરવાની છે અને ક્વેશ્ચન વધારે ખોટા ના પડે, રાઈટ, એની પણ કાળજી તમારે લેવાની છે. કારણ કે તમારે માર્ક્સ કવર કરવાના છે 160-170 સુધી, રાઈટ? તો 400-250 ક્વેશ્ચન તમે રિપ્રેઝેન્ટ કરો છો, રાઈટ? તો એ પણ સેફ સાઈડ જ છે. વધારે કરશો તો વધારે ખોટા પડવાની સંભાવના છે, રાઈટ? તો બેટર છે કે વિદ્યાર્થી આ રેન્જમાં રહીને ચાલે અને ઓછામાં ઓછા ખોટા ક્વેશ્ચન પડે એવો પ્રયત્ન કરે, રાઈટ? તો એના માટે સતત તમારે પ્રેક્ટિસ કરતી રહેવાની છે. ઓકે દોસ્તો, તો આ બધી વાતો આજના લેક્ચરની થઈ. આઈ હોપ કે આ લેક્ચર તમને ખૂબ ઉપયોગી, આ એક્ઝામ માટે તો ઠીક છે, રાઈટ, પરંતુ આવનારી એક્ઝામો માટે ખૂબ જ ઉપયોગી થઈ રહેશે, રાઈટ? અને વિદ્યાર્થીઓને ખાસ કરીને ખબર પડશે કે એમણે કઈ સ્ટ્રેટેજી પ્રમાણે કામ કરવું જોઈએ. ઓકે દોસ્તો, થેન્ક યુ વેરી મચ.